યાત્રાધામ ડાકોરમાં આવતીકાલે ઉજવાશે જન્માષ્ટમી ઉત્સવ. ડાકોરના ઠાકોરનો રાત્રે 12 વાગ્યાના ટકોરે જન્મોત્સવ ઉજવાશે. મોડી રાત્રે ભગવાન ધારણ કરશે મોંઘેરો 1.25 લાખનો મુગટ. વહેલી સવારે સોના અને ચાંદીના પારણે બાળ ગોપાલ ઝૂલશે. ઉત્સવને લઈને ડાકોર મંદિરને વિશેષ શૃંગાર કરાયો છે. વિવિધ રંગબેરંગી રોશનીથી શણગાર કરાયો છે. ડાકોરમાં વહેલી સવારથી જ ભક્તોનું આગમન શરૂ થઈ જશે. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં જન્માષ્ટમીના તહેવારને લઈને સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે, જેમાં ડાકોર રણછોડરાયજી મંદિરને હાલ ભવ્ય રોશનીથી શણગારવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે તો મંદિર પ્રશાસન દ્વારા દર્શનાર્થી ભક્તો જે મોટી સંખ્યામાં ભગવાનના વાલાના વધામણા કરવા માટે જન્માષ્ટમી પર્વને દિવસે ઉમટી પડતા હોય છે, તે લોકોને દર્શનની કોઈ પણ પ્રકારની અગવડતા ના પડે તેની વ્યવસ્થા મંદિર પ્રશાસન દ્વારા કરી દેવામાં આવે છે. સાથે સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવશે, જેને લઈને હાલ વહીવટી તંત્ર પણ એકદમ સજ્જ જોવા મળી રહ્યું છે. આવતીકાલે વાલાના વધામણા કરવા માટે ભક્તોમાં પણ ભારે ઉત્સાહનો માહોલ જોવામાં આવી રહ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો સમગ્ર મંદિરની આસપાસની જે દિવાલો છે ત્યાં વિશેષ પ્રકારની રોશની કરવામાં આવી છે. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિની કલાકૃતિ રોશનીથી બનાવવામાં આવી છે, જે આહલાદક દ્રશ્યો હાલ દ્રશ્યમાન થઈ રહ્યા છે. ભગવાન રાજા રણછોડરાયજીના વધામણા કરવા માટે આવતીકાલે લાખોની સંખ્યામાં જે ભક્તો આવશે, જેને લઈને મંદિર પ્રશાસન એકદમ સજ્જ જોવા મળી રહ્યું છે. પ્રજ્ઞેશ ભટ્ટ, ગુજરાત ફર્સ્ટ, ડાકોર.